केशोदના આંબાવાડી વિસ્તારમાં આવેલા જલારામ મંદિર ખાતે આરોગ્ય લક્ષી સેવાઓ સાથે સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે। દર મહિને પહેલા અને ત્રીજા રવિવારે શ્રી રણછોડરાય આશ્રમ ખાતે રાજકોટ દ્વારા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે। કેશોદના જલારામ મંદિર ખાતે સવારે 9 વાગે ભોજનના દાતા સ્વર્ગવાસી રવજીભાઈ ખીમાભાઈ સિદ્ધપરા, સ્વર્ગવાસી ડાભુબેન રવજીભાઈ સિદ્ધપરા પરિવારના મથુરભાઈ રવજીભાઈ સિદ્ધપરા, શ્રી નાથજી સ્ટોન કેશોદવાળા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી નેત્ર નિદાન કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો। કેશોદ જલારામ મંદિર ખાતે ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ભગવાન શિવભાઈ દેવાણીનું ગત સપ્તાહે અવસાન થતા સદગતિના આત્માને શાંતિ મળે માટે 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી। કેશોદના જલારામ મંદિર ખાતે નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ તેની સાથે સાથે વૈદ્ય ઉમેશ ભટ્ટ દ્વારા કમર, સાયટિકા, ગોઠણનો દુખાવો, ઘસારો, સાંધા સ્નાયુના દુખાવા, ચિકન ગુનિયાની નિઃશુલ્ક સારવાર, દીપેનભાઈ સરકારી હોસ્પિટલ કેશોદ દ્વારા નિઃશુલ્ક ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ, હોમિયોપેથી નિદાન કેમ્પ ડોક્ટર નિકિતા પટેલ, મોવાડા હોમિયોપેથી હોસ્પિટલ નિઃશુલ્ક દવા પણ આપવામાં આવી હતી। કેશોદના જલારામ મંદિર ખાતે યોજાયેલા નેત્ર નિદાન કેમ્પમાં પરિતોષ પટેલ દ્વારા 300 જેટલા દર્દીઓને તપાસીને 67 દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે બસ દ્વારા બપોરના ભોજન લેવડાવી રવાના કરવામાં આવ્યા હતા। કેશોદ જલારામ મંદિરના રમેશભાઈ રતનધાયરા, ડોક્ટર સ્નેહલભાઈ તન્ના, દિનેશભાઈ કાનબારા, હરિભાઈ ત્રિવેદી, મહાવીરસિંહ જાડેજા સહિતના હોદ્દેદારોએ સમગ્ર કેમ્પમાં સેવા આપી હતી। જલારામ મંદિર કેશોદ દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેની અંદર અંશેત્ર એ ઉપરાંત આઈ કેમ્પ, જુદા જુદા સરકારી પ્રોગ્રામો, બહુ બધું ઘણું જલારામ મંદિર કેશોદ દ્વારા કરવામાં આવે છે। અને અમારું આ જલારામ મંદિર છે એ સંપૂર્ણપણે જલારામ બાપાના સિદ્ધાંતોને વળગેલું છે, અને જેમાં ખાસ કરીને અમે મહિનાની અંદર 2 રવિવારે કેમ્પ કરીએ છીએ। આજરોજ આજે કેમ્પ યોજાયેલો હતો, એ કેમ્પની અંદર લગભગ 225 જેટલા દર્દીઓ અત્રે આવેલા હતા, જેમાંથી લગભગ 64 દર્દીઓને ઓપરેશન માટે રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટની અંદર મોકલવામાં આવેલા હતા। અમારા આ જે કેમ્પ છે એ કેમ્પની અંદર જુદા જુદા દાતાઓ દ્વારા અહીંયા અમને ભોજનનો ખર્ચ આપવામાં આવે છે। આજના જે ભોજનદાતા હતા એની અંદર મથુરભાઈ સિદ્ધપરા, એમના મમ્મી અને પપ્પાના સ્મૃતિ માટે એમણે આ દર્દીઓને ભોજન લેવડાવેલું હતું, અને આ રીતે જલારામ મંદિર વિવિધ સેવાઓથી પ્રવૃત્તિઓ કરી રહ્યું છે। જય જલારામ। રાવલિયા મધુનો રિપોર્ટ, S9 ન્યૂઝ, કેશોદ।